હા મમ્મા તારી પાસે આટલું બધું કામ કરાવે છે હે બેટા? મમ્મા તારી પાસે આટલું બધું કામ કરાવે છે? ઓલે બાપા આટલું બધું? અચ્છા આટલું બધું કામ કરવાનું? ઓ પછી બીજું તું શું કરે છે કામ? હે? અરે બાપા બધું બહુ કરે છે. હા બીજું શું કરે જરા કે તો ખરા મમ્માને. બસ થઈ ગયું? ઓકે હજી કરવાનું છે? હાલો આવતા રહ્યો ઊભા થા. કઈ નથી આવતી રે. હા ગુડ જોબ ગુડ જોબ યે. સાયકલને એક બાજુ પેલા મૂકી દે. સાયકલને એક બાજુ મૂકી દો. યા વેરી ગુડ ગુડ જોબ ગુડ જોબ. હવે અચ્છા હા એ મમ્માએ કચરો વાળ્યો તું બધું ફેલાવે છે મીશું. આપણે ઉપરથી ને મમ્મા રોબોટ જ લઈ આવે હવે તો. એટલે તું મને ડિસ્ટર્બ તો ના કરે.